એ હેડ ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન મારા લગભગ 4000 હેડની આસપાસ હેડ ટ્રાન્સપ્લાન્ટ થયા હતા. હેડ ટ્રાન્સપ્લાન્ટની વખતે જે બીજા બધા નર્સ અને ડૉક્ટર્સ હતા મેમની જોડે, એમણે ઘણી સારી રીતના કાળજી રાખી હતી. મને એક પણ વાર ફીલ થયું ન હતું કે કંઈ મેજર પેઇન કે એવું કશું થયું ન હતું. મેમે ઘણી સારી રીતના હેડ ટ્રાન્સપ્લાન્ટ કરી આપ્યા હતા. હેલો એવરીવન, મારું નામ GS સુથાર છે અને હું 24 વર્ષનો છું. હું ગાંધીનગર, ગુજરાતથી આવું છું. લગભગ 1 વર્ષ પહેલાં મારા હેરફોલ જે થવાની શરૂઆત હતી એ ઘણી વધી ગઈ હતી અને એના કારણે થોડું પ્રોબ્લેમ થતી હતી. તો અમે બધા અલગ અલગ ક્લિનિક શોધવાના શરૂ કર્યા અને પછી છેલ્લે અમને આ ક્લિનિક વિશે ખબર પડી. અમે અહીંયા આવ્યા, મેમને મળ્યા અને મેમે મને કીધું કે મારા હેરફોલ થવાનું કારણ શું હતું. મને સમજાવ્યું કે હેરફોલ હું કઈ રીતના રોકી શકું. એ વાત કરતા કરતાં અમે નક્કી કર્યું કે અમારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો છે. તો મેમે અમને કીધું કે કઈ રીતના હેડ ટ્રાન્સપ્લાન્ટ હોય છે અને કઈ રીતના હેડ ટ્રાન્સપ્લાન્ટ એ લોકો કરે છે. એ પ્રમાણે અમે સાંભળીને બેઝિક હેડ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું નક્કી કર્યું. એ હેડ ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન મારા લગભગ 4000 હેડની આસપાસ હેડ ટ્રાન્સપ્લાન્ટ થયા હતા. હેડ ટ્રાન્સપ્લાન્ટની વખતે જે બીજા બધા નર્સ અને ડૉક્ટર્સ હતા મેમની જોડે, એમણે ઘણી સારી રીતના કાળજી રાખી હતી. મને એક પણ વાર ફીલ થયું ન હતું કે કંઈ મેજર પેઇન કે એવું કશું થયું ન હતું. મેમે ઘણી સારી રીતના હેડ ટ્રાન્સપ્લાન્ટ કરી આપ્યા હતા. મને પહેલાં બીક તો એવી હતી કે હેડ ટ્રાન્સપ્લાન્ટ પછી થોડા ટાઈમમાં મારા હેર ફોલ થવાના પાછા ચાલુ થઈ જશે. 6 મહિના પહેલાં હેર ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું અને મારી હેરની ગ્રોથ કન્ટિન્યુઅસલી સારામાં સારી છે. ક્લિનિકનો સ્ટાફ છે એમણે મને દર સ્વા ટાઈમે ફોન કરીને મારી તબિયતને બધા વિશે પૂછવાનું રાખ્યું હતું, જેના કારણે એ પણ ખબર પડતી રહી કે અહીંયાના સ્ટાફ કેટલો સારો છે. અને પછી દર વખતે જ્યારે પણ હું મેમની અપોઇન્ટમેન્ટ લઈને આવતો હતો ત્યારે એ મારું હેડ ટ્રાન્સપ્લાન્ટ ચેક કરતા હતા અને જો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ એના વચ્ચે, એટલે કે મેં કંઈ કાળજી ન રાખ્યો અને એના કારણે કંઈ પ્રોબ્લેમ થઈ ગયો, તો મેમ મને તરત સમજાવતા, તમે હેડ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યો છે, તમારા આટલા વ્યક્તિ વસ્તુઓની ઉપર ધ્યાન વધારવું પડશે. હેડ ટ્રાન્સપ્લાન્ટ પહેલા અને હેડ ટ્રાન્સપ્લાન્ટ પછી મારા ફ્રેન્ડ્સની વચ્ચે જે કોન્ફિડન્સ હતો મારો એ વધી ગયો હતો અને અત્યારે જે ટાઈમે હું બધાને મળવા જતો હતો એ ટાઈમ પણ વધી ગયો છે, કેમ કે મારે એક ટાઈમે વાળ સેટ કરીને જવા પડતા. અત્યારે એવું નથી હોતું, ખાલી એકવાર કાંસ વાગી જાય તો એ બહુ. સો થેન્ક યુ રીચા મેમ એન્ડ હેર ફ્રી એન્ડ હેર ગ્લો ક્લિનિક.